પ્રદેશના દતિયા જિલ્લાની અંદર દતિયા નામના શહેરની અંદર આ તમે જો રાજમહેલ સામે અને અહીંયા એક મંદિરની મુલાકાતે અમારા મિત્રો ડુંગર ઉપર સુંદર નજારો જોવા મળે છે તમને। कर जाओ पूरे पूरे ठीक है। बाद में मौका दे रहा बहुत दिन से चक्कर नहीं लगा बहुत दिन से सोच रहे हैं जो कल जा रहा है रेलवे करा दे अगर तत्काल में बताओ कल आप रेलवे